હંસાબેન વિનોદભાઈ ડોબરિયા, ઉંમર વર્ષ 56। મને આંખમાં બહુ જ ખટકા આવતા અને લાલ એકદમ રહે અને 10-12 વર્ષ થયા આંખમાં તકલીફ હતી। ગોંડલ, રાજકોટ, નવસારી, અમદાવાદના લગભગ ડૉક્ટરને બતાવી પણ ક્યાં ફેર નહોતો। પછી છેલ્લે નાગપાલ ડૉક્ટરની સલાહ લીધી, તેનાથી મને ઘણો જ ફેર છે। 3 મહિનાથી ચાલુ છે। મને આંખમાં તકલીફ હતી એના કરતાં અત્યારે મને ખૂબ જ સારું છે। એમ થાય નહીંતર હું કંઈક કામ કરતી ને તો મને આમ બહુ જ ચીડિયો સ્વભાવ થઈ ગયો હતો, ખારી થઈ જતી જ્યારે મને આંખમાં પ્રોબ્લેમ હતો ત્યારે। પણ હવે તો મને બહુ જ સારું છે। મારું નામ વિનોદભાઈ ડોબરિયા। મારા મિસિસને છેલ્લા 10 વર્ષ થયા આંખમાં ઘણો બધો પ્રોબ્લેમ રહેતો હતો। આના માટે મેં ગોંડલ, રાજકોટ, અમદાવાદ અને નવસારી ઘણા બધા ડૉક્ટરોને કન્સલ્ટ કરીને એની ટ્રીટમેન્ટ કરાવી। ટ્રીટમેન્ટ ચાલુ હોય ત્યાં સુધી એને આંખમાં થોડો ઘણો ફરક દેખાતો। પાછું હતો એના પ્રોબ્લેમ એવો કે આંખમાંથી પાણી પડવા માંડે, આંખમાં ચિકાસ વળે અને આંખમાં ખટકા આવે, એટલે આંખમાં એકદમ અસહ્ય દુખાવો થાય। એના લીધેથી ઘણા ડૉક્ટરોનું કહેવું એમ હતું કે જામર છે, ઘણા ડૉક્ટર એમ કહેતા કે આંખમાં પાણી આવતા બંધ થઈ ગયા છે। આ બધા ડૉક્ટરોની ટ્રીટમેન્ટ કરી પછી મને એવું લાગ્યું કે મારે કોઈ એક એવા ડૉક્ટરની પાસે ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ કે જે દવા કર્યા પછી એનું કંઈક રિઝલ્ટ મળે। આના માટેથી હું મારી ઓફિસમાં એક વખત બેઠો હતો ત્યારે મારા 2 સ્ટાફ મિત્રો અને અમારે અંદરો-અંદર ચર્ચા થઈ ત્યારે ડૉક્ટર નાગપાલ સાહેબનું નામ ચર્ચામાં આવ્યું। એટલે તે દિવસે મેં નાગપાલ સાહેબની એપોઇન્ટમેન્ટ લીધી અને હું નાગપાલ સાહેબને મારા મિસિસને લઈને બતાવવા આવ્યો। ડૉક્ટર નાગપાલ સાહેબને મેં એટલું જ કીધું, આ મિસિસને આ પ્રોબ્લેમ છેલ્લા 10 વર્ષ થયા છે પણ હું તમને પ્રીવિયસ જે ટ્રીટમેન્ટ કરી, અગાઉ જે કોઈ ડૉક્ટરની ટ્રીટમેન્ટ કરી એ કોઈ પણ રિપોર્ટ હું તમને નહીં બતાવું। તમે તમારી રીતથી કન્સલ્ટ કરો, નિદાન કરો અને ટ્રીટમેન્ટ કરો અને મને રિઝલ્ટ આપવાનું। ત્યાર પછી ડૉક્ટર નાગપાલ સાહેબે ટ્રીટમેન્ટ ચાલુ કરી અને પહેલી જ વખતમાં એણે લિપિડ ફ્લો ટેસ્ટથી આંખની ટ્રીટમેન્ટ ચાલુ કરી। આ ટેસ્ટથી, લિપિડ ફ્લો ટેસ્ટથી મારા મિસિસને લગભગ 80% જેવી રાહત પહેલી જ વખતની ટ્રીટમેન્ટથી મળવાની ચાલુ થઈ ગઈ। આજે છેલ્લા 3 મહિના થયા ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલુ છે અને એક પણ વાર મારા મિસિસે આંખના પ્રોબ્લેમ છે એવી કોઈ કમ્પ્લેન મને નથી કરી અને આ ટ્રીટમેન્ટથી એને ઘણી રાહત છે। પહેલા જ્યારે દુખાવો થતો ત્યારે આપણે બોલાવી તો કોઈનું બોલવું ગમતું નહીં, કામ કરવામાં રુચિ ના રહેતી, એવું બધું બહુ થયા રાખતું। પણ છેલ્લા 3 મહિના થયા આ ટ્રીટમેન્ટ પછી એને એટલી બધી રાહત છે કે આ બધી કમ્પ્લેન જે છે એ લગભગ દૂર થઈ ગઈ છે। અને હું તો એટલું જ સજેસ્ટ કરીશ કે આંખનો નાના મોટો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મારા કોન્ટેક્ટમાં કોઈ આવશે તો હું તો એને એટલું સજેસ્ટ કરીશ કે આપ એક વખત ડૉક્ટર નાગપાલ સાહેબની ટ્રીટમેન્ટ કન્સલ્ટ કરો અને એની ટ્રીટમેન્ટ સલાહ સૂચન લઈ અને આગળ વધો। કેમ કે આંખ એ આપણા શરીરનું એક મહત્વનું અંગ છે અને આંખમાં નાની મોટી કોઈ પણ તકલીફ હોય તો એને દૂર કરવી એ તાત્કાલિક ધોરણે વ્યવસ્થિત ડૉક્ટરની ટ્રીટમેન્ટ લઈ જો કરીએ તો આંખ આપણથી વધારે નુકસાન થતું બચે આંખને। થેન્ક યુ।